ભાખરી શાક ખાવા માટે અહીંયા લોકો અત્યારે ભીડ લાગેલી છે. 3 કિલોમીટર જેવું થાય. અચ્છા. ત્યાંથી અમે અહીંયા જમવા આવીએ છીએ. શું વાત છે. અહીંયા રસ્તામાં કેટલી બધી પણ હોટલો છે, પણ આના જેવું જમવાનું ક્યાંય નથી જોયું. ઓકે. કેટલા વર્ષથી આ લાઈનમાં? 25-26 વર્ષ થઈ ગયા. અચ્છા. પેલા મારે પરોઠા હાઉસ હતું સામે. અચ્છા. ત્યારે આ ચાલુ કર્યું એના 6 વર્ષ થયા. ઓકે. ડીશ કેવી રીતના હોય? ડીશમાં 2 ભાખરી અને શાકના 55 રૂપિયા લઉં છું. ઓકે. અને એક ભાખરીના અલગથી 10 રૂપિયા. ઓકે. એક જ કા. અને શાક ફરીવાર જોઈએ તો શાક આપવાનું. એ ફ્રી હોય? હા, એ શાક ફ્રી આપવાનું. ભલે 3, 4, 5 ભાખરી જે ખાય શાકના નહીં ગણવાના. અચ્છા. તુવેર ઠોઠા તો ફિક્સ હોય જ છે. અને બટેકાનું રેગ્યુલર કાયમ હોય છે. આ 2 શાક કાયમી ફરતા હોય છે. ઓકે. મને છે ને ટોઠા ખાવાનું મન છે, કેમ કે અમારી બાજુ આ ટોઠા જોવા ન મળે. જોરદાર. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું. હું છું અત્યારે અમદાવાદમાં, મારી સાથે દીપુભાઈ છે અને અમે એક બહુ મસ્ત જગ્યાએ આવ્યા છીએ. ગોંડલના છે ભાઈ. આ જગ્યા એ રીતના જ ફેમસ છે. ભાખરી શાક ખાવા માટે અહીંયા લોકો અત્યારે ભીડ લાગેલી છે. બધા લોકો અહીંયા ભાખરી શાક જમવા માટે આવે છે. તુવેર ટોટા રેગ્યુલર શાક હોય છે, એની સાથે ભાખરી ખાતા હોય છે. બાકી બીજા વેરિયન્ટમાં અલગ અલગ 2-3 પ્રકારના શાક હોય છે. વધુ માહિતી આપણને દીપુભાઈ દેશે. દીપુભાઈ, કઈ જગ્યાએ આવ્યા છે? અત્યારે આપણે આવ્યા છે રબારી કોલોની એરિયા કહેવાય. હા. અમરેવાડીની વિસ્તારની અંદર છે. હા. એમાં તમારા BRTS બસ સ્ટેન્ડ છે, રબારી કોલોની એક્ઝેક્ટની સામે આવ્યા છે આપણે ગોંડલવાળા ભાખરી શાક. હા હા. એ બી પોતે 55 રૂપિયામાં ભાખરી શાક આપે છે. એ ભાખરીના શાક આપે છે. હા. અને 10 રૂપિયામાં છાશ આપે, દિલથી ખવડાવે છે. એક્સ્ટ્રા ભાખરી લેવી હોય તો 10 રૂપિયા લે છે. તમે બીજી વાર શાક માગો તો એ આપશે, ત્રીજી વાર માંગશો તો એ આપશે. શાકના પૈસા નહીં? શાકના પૈસા નહીં, ખાલી ભાખરીના પૈસા લેશે. બરાબર. અને સાથે મસાલા ખીચડી બી આપે છે. ઓકે. એ 25 રૂપિયાની આપે છે. ઓકે. એટલે તમે ટૂંકમાં કોઈ બી નોર્મલ માણસ છે 80 રૂપિયા ખર્ચે ખીચડીને ભાખરી ખાય તો એમનું પેટ ફૂલ ટાઈટ થઈ જાય. હવે અંદર છે ને ઓનર જોડે આપણે વાત કરીએ અને આગળ ટેસ્ટ કરીને તમને જણાવીએ. ચાલો શરૂ કરીએ. જો તમે અંદર આવો ને ત્યાં લોકો ત્યાં જગ્યા મળે ને ત્યાં ગોઠવાઈ ગયા છે. શું નામ સાહેબ તમારું? બ્રિજેશ પટેલ. અને આ બધા મિત્ર સર્કલ સાથે આવ્યા છો? હા. ઓકે. આની પહેલાં અહીંયા આવેલા છો? હા, ઘણી બધી વખત આવે. અચ્છા. એટલે સાંજના ટાઈમે જ આવો કે દિવસે? નહીં, સાંજના ટાઈમ. શું વધારે પસંદ શું છે અહીંયા શાકમાં? સેવ ટામેટા, ભરેલા રીંગણા, બટેટાનું શાક, બધું પસંદ છે? ઓકે. સારો એવો સ્વાદ છે. ઓકે. થેન્ક યુ. તમારું નામ? એહસાન. તમને કેવું લાગ્યું? બહુ સરસ. તમે અવારનવાર આવો છો? રોજ રેગ્યુલર અમે તમે. અચ્છા. ઓકે. થેન્ક યુ. અત્યારે છે ને આ લોકો ભારતીય સભ્યતા પ્રમાણે જમવા બેઠા છે. બાકી અહીંયા આવી રીતના સ્ટેન્ડે આપેલું છે. નીચે બેસીને ન ફાવે તો એ ઊભા અહીંયા ખાઈ શકે છે. અને દિવસે આવો કે સાંજે આવો, બે ટાઈમ અહીંયા આટલો જ રસ જોવા મળશે. બારે ટેબલ અમુક નાખેલા છે, તમે ત્યાં ઊભા રહીને જમી શકો છો. હવે આપણે આપણી પ્લેટ તૈયાર કરાવી. જો અહીંયા કેટલા લોકો અત્યારે જમે છે. મેજોરિટી લોકો 1-2 ભાખરી તો આરામથી ખાઈ લે છે. બધું રિફિલ કરાવે છે. ફરીથી પાછી ભાખરી લે અને પાછું શાક નખાવે. આમાં કેવી રીતના હોય છે? આપણે ડીશ કેવી રીતના હોય? ડીશમાં 2 ભાખરી અને શાકના 55 રૂપિયા લઉં છું. ઓકે. અને એક ભાખરીના અલગથી 10 રૂપિયા. ઓકે. એક જ કા. અને શાક ફરીવાર જોઈએ તો શાક આપવાનું. એ ફ્રી હોય છે? હા, એ શાક ફ્રી આપવાનું. ભલે 3, 4, 5 ભાખરી જે ખાય શાકના નહીં ગણવાના. અચ્છા. પછી ભાખરીના જ પૈસા ગણાય. બરાબર. અને એક ડીશમાં એક જ વ્યક્તિ જમી શકે. ઓકે. અને છાશના? છાશના 10 રૂપિયા, એ અલગ. ઓકે. અને અહીંયા હા ખીચડીના 25 રૂપિયા. એ મસાલા છે ને? હા, મસાલા ખીચડી વઘારેલી વેજીટેબલ. ઓકે. હવે રેગ્યુલર સાંજે ફિક્સ શાક એકય હોય છે કે આમાંથી આ શાક તો સાંજે હોય જ? એટલે તુવેર ઠોઠા તો ફિક્સ હોય જ છે. અને બટેકાનું રેગ્યુલર કાયમ હોય છે. આ 2 શાક કાયમી ફરતા હોય છે. ઓકે. એમાં રવિવારે ભરેલા રીંગણા, બુધવારે ભરેલા રીંગણા, અને શનિવારે અડદની દાળ, ગુરુવારે ચણાની દાળ. બરાબર. અને એ રીતે ફરતા ફરતા ઢોકળીનું શાક હોય સોમવારે. રોજ ફરતા હોય? રોજ ફરતા 2 શાક ફરતા. ઓકે. લાવ. કેટલા વર્ષથી આ લાઈનમાં? 25-26 વર્ષ થઈ ગયા. અચ્છા. આ લાઈન ખવડાવવા પીવડાવવામાં. હા હા હા. પેલા મારે પરોઠા હાઉસ હતું સામે. અચ્છા. અને અત્યારે આ ચાલુ કર્યું એના 6 વર્ષ થયા. ઓકે. રિસ્પોન્સ જબરજસ્ત છે. લ્યો જો. આપણે નજીક આવો તમને શાક બતાવી દે ખાલી. આ કઈ ખીચડી છે? વેજીટેબલ ખીચડી. હાલો. આ બટેટાનું શાક. ચાલો. આ સેવ ટમેટા, ભરેલા રીંગણા. આ રેગ્યુલર હોય છે તુવેરના ટોઠા.
આપણું જમવાનું આવી ગયું છે. ચારેય શાક આપણે લીધા છે ટેસ્ટિંગ માટે. આ રીંગણાનું એક શાક છે, આ રીંગણાનું શાક છે. આ જે રેગ્યુલર એમના ટોઠા હોય છે એ ટોઠાનું શાક છે. 2 ભાખરી છે, સેવ ટમેટાનું શાક છે, બટેટાનું છે, મસાલા ખીચડી છે, કોમ્પ્લિમેન્ટરી છે રાયતા મરચાં ડુંગળી. આ 10 રૂપિયાનો ગ્લાસ છાશનો છે. છાલવાળા બટેકા. છાલવાળા બટેટાનું શાક હો. ચાલુ કરીએ. મને છે ને ટોઠા ખાવાનું મન છે, કેમ કે અમારી બાજુ આ ટોઠા જોવા ન મળે. અને ટોઠાનું શાક અને ભાખરી રેગ્યુલર અહીંયા હોય છે. જોરદાર. ભાખરી ગરમા ગરમ છે, ટોઠા જરાક સ્પાઇસી લાગ્યા. એટલે મને લાગ્યા એટલે બીજા લોકોને લાગતા જ હોય, પણ અહીંયા એ ખાવાની જ મજા છે. હા બાપુ, ભરપૂર લીલું લસણ, લીલી ડુંગળી ભરપૂર માત્રામાં દેખાય છે. બીજી વસ્તુ શું એમ ખબર? આ આઈટમ વિસનગર, મહેસાણા બાજુ જાજી જોવા મળે, પણ ત્યાં ગળ્યું હોય છે. હા, ત્યાં ગળ્યું, એમાં ગળપણ નાખેલું હોય છે. અહીંયા ગળપણ નહીં મળે. હા, ગળપણ નથી. એટલે મને એટલે વધારે મજા આવે. ગળપણ ખાવાની આદત નહીં અમને. હા, એટલે ગળપણ નથી અહીંયા. એ બાજુ સાચી વાત છે. મહેસાણા, વિસનગર, સિદ્ધપુર થોડું ગળ્યું બનાવે. ગળ્યું બનાવે. આમાં કોઈ પ્રકારનું છે ને ગોળનો કે ખાંડનો કે કાંઈ ઉપયોગ નથી કર્યો, અને જબરજસ્ત ટેસ્ટ છે ભાઈ. સેવ ટમેટા ચાખીએ. આઈ થિંક આ ગોંડલવાળા છે એટલે સૌરાષ્ટ્રનો ટેસ્ટ પકડીને રાખ્યો લાગે છે. એકચ્યુઅલી અહીંયા જે સેવ ટમેટા મળે ને રત્નામી સેવવાળા મળતા બધી જગ્યાએ. અહીંયા આપણે જે આપણે નાયલોન સેલ આવે છે ગુજરાતી આવે છે. બહુ મસ્ત. અને મેં સિંગલ માણસ એવું નથી જોયું અહીંયા જેને આ 2 ભાખરી શાક પૂરું કરીને પાછું ભાખરીનું શાક લીધું ન હોય. રિફિલ કરાવે જ બધાય. જબરજસ્ત જમવાવાળા આવે છે અને મોજ આવે એવું છે. બીજું શું ખબર છે કે ભાઈ પોતે દિલથી ખવડાવે છે. દેશી જમવાનું છે ને આપણને એમ લાગે ખરી કે ભાઈ મજા આવી ગઈ. જા ક્લોઝઅપ સીન લેજો. જો આ છે છાલ, આ છે છાલવાળા બટેટા. આની એક મીઠાશ અને મજા અલગ હોય. છાલવાળા બટેકા ખાવાની મજા આવે. સ્લાઇડ છે ને ગરમ મસાલાનો ટેસ્ટ આવે છે એમાં. નોર્મલ ગરમ મસાલો ઉમેરેલો છે બટેટાના શાકમાં. ટેસ્ટ છે બહુ મસ્ત. સાથે રાયતા મરચાં ખાવાની મજા આવે. યસ. હું દીપુભાઈ આ ખીચડીની એક ચમચી લઈએ આપણે પહેલાં. અહીંયા તમે સાદી ખીચડી કહો તો સાદી, ઉપર રસાવાળું કહેશો ને નાખી બટાકાનો રસો કે ભરેલા રીંગણાનો રસો એ બી તમે નાખી આપશો. ઓહો, તમને અંદર બધી વેજીટેબલ મળશે. વેજીટેબલ્સ આવી ગયા. આને અમે લોકો વઘારીએ ખીચડી કહી. મજા આવી ગઈ. બાપુ આમાં તો દહીં નાખ્યું હોય ને એટલે વધારે મજા આવે. હવે સમજાણું. ઓલા છોકરાઓ છે ને એમ કહેતા હતા કે અમે 3 કિલોમીટર દૂરથી અહીંયા સ્પેશિયલ રોજ ખાવા આવી જઈએ. રસ્તામાં ઘણી જગ્યાએ પણ અમે અહીંયા જ મજા આવે. ઘર જેવું અને સંતોષ થાય આપણને અહીંયા જમીને. એવું છે ભાઈ. હવે અમે આગળ જમવાની મજા લઈ જઈએ. વિડીયો જો તમને પસંદ આવ્યો હોય ને તો આ માહિતીને વધુ શેર કરી દેજો. અમદાવાદથી જે લોકો આપણા ભાઈ બહેનો વિડીયો જોતા હોય તો આ જગ્યાએ કોણ આવેલા છે, જો કોઈ આવેલા હોય તો કમેન્ટ કરીને મને રિવ્યૂ જરૂરથી આપજો. અને પર્ટિક્યુલર આ એરિયામાં રહેતા હો તો અહીંયા 100% વિઝિટ કરવા જેવી છે. 100% કરવા જેવી. ધક્કો વસૂલ થશે તમારો. ધક્કો વસૂલ થઈ જશે. અને વિડીયોને એક લાઇક આપી દેજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.